short time test using standard energy meter. શોર્ટ ટાઈમ ટેસ્ટ યુઝિંગ સ્ટાન્ડર્ડ એનર્જી મીટર, જ્યાં બે આપણને વોટ મીટર દેખાય છે. હવે આ પદ્ધતિમાં થાય છે શું? સબસ્ટાન્ડર્ડ મીટર જે છે બરાબર, જેને આપણે એસ કહીએ છીએ, અને ટેસ્ટિંગમાં જે એનર્જી મીટર છે, આ બંનેને બેક ટુ બેક જોડવામાં આવે છે. આનો અર્થ કે બંને મીટરની જે કરંટ કોઇલ છે તેને લોડ સાથે સિરીઝમાં, અને પ્રેશર કોઇલ છે જે પીસી છે એને લોડ સાથે પેરેલલમાં જોડેલી હશે, જે આપણે ફિગરમાં ઓલરેડી દેખાય છે. અહીંયા બંનેમાં એસ અને એમ જે સ્ટાન્ડર્ડ મીટર છે અને જેનું કેલિબ્રેશન કરવાનું છે, એ બંને મીટરને આ રીતે આપણે જોડેલા છે. બંને એનર્જી મીટરની જે એનર્જી છે બરાબર, એ પહેલાથી નક્કી કરેલ આપણે જે આંટા છે, અથવા તો જેને રિવોલ્યુશન કહી શકાય, આપણે આગળ પણ વાત કરી હતી રિવોલ્યુશન એન, એ પ્રમાણે આપણે માપી શકીએ. હવે સબ સ્ટાન્ડર્ડ મીટરનો અચળાંક હોય છે બરાબર, એસ છે તો એનો અચળાંક છે જેને આપણે કે એસ કહેશું, અને એમ નો જે અચળાંક છે, એટલે કે મેઝરિંગ જે કેલિબ્રેશન જેનું કરવાનું છે એનો જે અચળાંક છે બરાબર, એને આપણે કે એમ કહેશું. અને રિવોલ્યુશન જે એસ નું રિવોલ્યુશન ફરે છે એને આપણે એનએસ કહેશું, અને એમ નું જે રિવોલ્યુશન જે ડિસ્ક રિવોલ્યુટ કરે છે એને આપણે એનએમ કહેશું. તો સ્ટાન્ડર્ડ મીટર વડે જે એનર્જી માપવામાં આવે છે એ ઈએસ, એટલે કે એનર્જી ઓફ સ્ટાન્ડર્ડ મીટર ઇઝ ઇક્વલ ટુ એનએસ અપોન કેએસ થશે. જ્યારે એનર્જી મીટર જે આપણે જેનું મેઝરમેન્ટ કરવાનું, જેનું કેલિબ્રેશન કરવાનું છે, એની એનર્જી કેટલી થશે ઈએમ ઇઝ ઇક્વલ ટુ એનએમ અપોન કે એમ બરાબર. એટલે કે બંનેનો રેશિયો છે, જે આપણો અચળાંક કે છે એનો, અને રિવોલ્યુશન કેટલા ફરે છે, કેટલા મૂવ થાય છે, એનો રેશિયો છે બરાબર. એ બંનેનો રેશિયો એટલે એનર્જી આપણે કેટલી મેજર થાય માપી શકીએ, અને એનાથી આપણે એરર પણ માપી શકીએ બરાબર. એનાથી આપણે એરર પણ માપી શકીએ. એરર માટે આપણે ખબર છે રિવોલ્યુશન નું આપણે તફાવત લઈએ એટલે આપણે એરર મળી જાય. એન એમ માઇનસ એનએસ અપોન એનએસ ઇન્ટુ 100 લઈએ એટલે પર્સન્ટેજમાં આપણે એરર મળી જાય. હવે આમાં એનએસ જો વધારે હોય એટલે કે એનએસ એટલે સ્ટાન્ડર્ડ મીટરના જે રિવોલ્યુશન છે એ વધારે હોય બરાબર, એનએમ કરતા વધારે કિંમત હોય તો મીટર ધીમું ફરે છે, અને એનએમ ની કિંમત જો એનએસ કરતા વધારે હોય તો મીટર ફાસ્ટ ફરે છે બરાબર. આનો ફાયદો એ કે છે કે લોડ અચળ રહેવો જરૂરી નથી. લોડ કોન્સ્ટન્ટ ન હોય, વેરી થતો હોય તો પણ ચાલે. પણ આ ટેસ્ટની એક્યુરેસી છે ને સ્ટાન્ડર્ડ એનર્જી મીટરની એક્યુરેસી ઉપર આધાર રાખે છે બરાબર. આની એક્યુરેસી સ્ટાન્ડર્ડ મીટર ઉપર, કારણ કે આપણે શોર્ટ પીરિયડ માટે કરીએ છીએ એટલા માટે. ઓકે, જો લોંગ પીરિયડની વાત કરવામાં આવે બરાબર, આના પછીનું જ છે આ થર્ડ મેથડ, લોંગ પીરિયડની વાત કરવામાં આવે તો સેમ વસ્તુ, સેમ ફિગર આપણે અહીંયા કરી શકીએ બરાબર. આની અંદર પણ શું થાય છે તો કે બંનેને જે કરંટ કોઇલ છે, બંને કરંટ કોઇલ કેની સાથે જોડેલી હોય છે, બંને કરંટ કોઇલને આપણે લોડ સાથે સિરીઝમાં, અને પીસી એટલે કે પ્રેશર કોઇલને પેરેલલમાં જોડેલી હોય છે બરાબર. બીજી વાત કરીએ તો કે એનએસ બરાબર, એને અથવા તો સ્ટાન્ડર્ડ મીટર એટલે એસ, અને જે આપણી પાસે જેનું કેલિબ્રેશન કરવાનું છે એ મીટર એટલે એમ આપણે કરીએ છીએ. તો આની અંદર કે એસ અને એનએસ હશે, અને આની અંદર પણ કે એમ અને એનએમ હશે. એટલે કે રિવોલ્યુશન, એમ નું રિવોલ્યુશન અને એમ નો કોન્સ્ટન્ટ એટલે કે કે, અને એસ નું રિવોલ્યુશન એન, અને એસ નો કોન્સ્ટન્ટ એટલે કે, એટલે એનએસ કે એસ અને એનએમ કે એમ. ઓકે, આની અંદર પણ એનર્જીનું આપણે મેઝરમેન્ટ એ રીતે જ કરી શકીએ. પણ આનો ફાયદો એ છે બરાબર, ફાયદો તો છે પણ આનો પણ ફાયદો એ છે કે આ લોંગ પીરિયડ માટે હોય છે બરાબર. પહેલી વાત એટલે આઉટપુટ તમને સારું મળે બરાબર, એક્યુરેસી સારી મળે બરાબર. આ એક છે કે પાવરનો થોડો વધારે ઉપયોગ થાય, સમયગાળો થોડોક વધારે છે, એનો એક ગેરફાયદો કહી શકાય બરાબર. પણ સ્ટાન્ડર્ડ જો જોતું હોય તો થોડુંક આપણે ટાઈમ અને વાત કરી શકીએ બરાબર. તો ટાઈમ થોડો સ્પેન્ડ કરીને પણ આપણે એનર્જીને આપણે મેઝર કરી શકીએ બરાબર, અને કેલિબ્રેશન કરી શકીએ, કારણ કે તો એક્યુરેસી વાળું કેલિબ્રેશન મળે. પણ અને બીજી વસ્તુ, આ જે પદ્ધતિ છે જે લોંગ પીરિયડ વાળી થોડી ખર્ચાળ છે, કારણ કે એનર્જીનો વધારે વેસ્ટ જાય છે એટલા માટે, અને એના માટે બીજું પાછું મીટરની પણ જરૂર પડે છે એટલા માટે. અધરવાઇઝ ધ લોડ ઓર ધ કેલિબ્રેશન ઇઝ ગુડ. લોડ કન્ડિશનની વાત કરીએ બરાબર, તો લોડ કન્ડિશન આમ તો જોવા જઈએ તો રેટેડ કરંટ 5% હોય ને તો યુનિટી પાવર ફેક્ટર બરાબર, યુનિટી પાવર ફેક્ટર ઉપર. રેટેડ કરંટ 50% હોય તો યુનિટી પાવર ફેક્ટર ઉપર. આ લોડની સ્થિતિ છે બધી. રેટેડ કરંટના 120% હોય તો યુનિટી પાવર ફેક્ટર ઉપર, અને રેટેડ કરંટના
120% હોય તો 0.5 પાવર ફેક્ટર ઉપર. આ બધી લોડની કન્ડિશન છે જેને આપણે આની સાથે સરખાવી શકીએ અથવા લઈ શકીએ. બરાબર, લોડ કન્ડિશન આપણે કેટલી રાખવી તો કેટલું આઉટપુટ મળે એ આપણે મેઝર કરી શકીએ. તો આ પૂરેપૂરું શોર્ટ અને લોંગ, અને ખાસ તો આમ તો આગળના વિડીયોમાં પણ આપણે જોયું 3 મેથડ હતી આપણી પાસે. બરાબર, ટેસ્ટિંગ બાય સ્ટાન્ડર્ડ ઇન્ડિકેટિંગ ઇન્સ્ટ્રુમેન્ટ વિથ ટાઈમ મેઝરમેન્ટ, જેમાં ટાઈમનું મેઝરમેન્ટ કરવાની જરૂર પડે. પછી શોર્ટ ટાઈમ માટે આપણે સબસ્ટાન્ડર્ડ મીટરનો ઉપયોગ કરીને, અને લોંગ ટર્મ માટે આપણે લોંગ ટાઈમ માટે આપણે સ્ટાન્ડર્ડ મીટરનો યુઝ કરીને. આ ટેસ્ટિંગ બાય ઇન્ડિકેટિંગ ઇન્સ્ટ્રુમેન્ટ, બરાબર, સબસ્ટાન્ડર્ડ મીટર અને ધેન લોંગ પીરિયડ. તો આ પૂરેપૂરું 3 મેથડ હતી આપણી.